ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં અને આજે આપણે RBI પોલિસી આવતા જોઈ એક્સપેક્ટેડ ગ્રાઉન્ડ્સ પર આવતા જોઈ પણ ઓપનિંગ કમેન્ટ્સમાં તમે શું કહેવા માંગશો આપણી પોલિસીના માટે? એકદમ as per expected measures કે બેઝિકલી નો ચેન્જ ઇન રેટ સ્ટાન્સ લોકોને હતું ચેન્જ કરશે પણ આમ અડધા લોકો તો એમ બી વિચાર કરતા હતા કે નહીં હવે આ વખતે નહીં તો આવતા 2 વર્ષ મે બી મોન્સૂન ને બધું જોઈને પછી સ્ટાન્સ ચેન્જ કરે તો સ્ટાન્સ ચેન્જ કર્યું નથી વિચ ઇઝ ઓલ્સો ફાઇન અને મને પોતાને એમ હતું કે અગેન આ પોલિસીમાં કે નેક્સ્ટ 2-3 પોલિસીમાં કે જે લાસ્ટ યર આપણે ગ્રોથ ઇન્ફ્લેશનને પ્રાયોરિટી આપી હતી ઓવર ગ્રોથ દેટ વિલ ગેટ બેક ટુ નોર્મલ જે મે 2022 પહેલા હતું પણ nevertheless I think global geopolitical risk છે પ્લસ મોન્સૂન ની એક ક્લેરિટી આવી જાય એના પછી મે બી ઓગસ્ટ ઓર મે બી ઓક્ટોબર પોલિસીમાં they will change the stance but otherwise rate being not changing and that will not change for at least for some time આજની પોલિસીમાં લોકોને જે પોલિસી પહેલા એક્સપેક્ટેશન હતું પોલિસી પહેલા બી નહીં પોલિસીના 4 દિવસ પહેલા જે એક્સપેક્ટેશન હતું થોડું એગ્રેસિવ એક્સપેક્ટેશન હતું એનાલિસ્ટ વેર લુકિંગ એટ 1 cut to 3 cut before March 24 તો હું પોતે પર્સનલી નહોતો માનતો એમાં પણ before the policy started because of 2 rate hike Canada and Australia market had tapered it down to 1 or 2 rate cut એ બી નથી માનતો but હવે of course market is divided with 1 rate cut maybe ફેબ્રુઆરીમાં or maybe in April 24 so let us see how it goes but as of right now I would look at good news is whether rate cut happens or not for next at least unless something dramatically globally થાય તો વાત અલગ છે but next move whenever it happens 6 months 1 year 1.5 year if it is going to be a cut એબ્સોલ્યુટલી પણ જયેશભાઈ અત્યારના આપણે જોઈએ તમે જેમ કહેતા હતા કે લાગતું હતું કે આ વખતે કંઈ સ્ટાન્સ ચેન્જ કદાચ થશે પણ સપોઝની વાત કરીએ કે જેઓ કેનેડા અને ઓસ્ટ્રેલિયામાં રેટ હાઇક ન થયો હોત અને ઓફકોર્સ આપણે ફેડની અવેટેડ છે નેક્સ્ટ વીકમાં તો તમને લાગે છે કે કોઈ આપણે કોઈ બીજું ડિસિઝન જોયું હોત અથવા તમને એમ જ લાગે છે કે જે આજે ડિસિઝન આવ્યું છે એ જ કાયમ રહ્યું હોત? માર્કેટ એક્સપેક્ટેશન માર્કેટનું કામ છે ટુ એક્સપેક્ટ થિંગ્સ બટ આમ જોવા જઈએ તો ઇટ ઇઝ રાઈટ બીકોઝ હજી તમારે 2 રિસ્ક તો છે હજી મોન્સૂનનું રિસ્ક છે અને જીઓપોલિટિકલ રિસ્ક છે અને આટલી મહેનત કરીને ઇન્ફ્લેશનને તમે ફાઇટ કર્યું છે તો યુ ડોન્ટ વોન્ટ ટુ લીવ ઇટ ઇઝી you would rather err on caution than rather err on aggression, right? So from that perspective, I think it is fine to say that, you would be more cautious till you become very sure that trajectory is only moving that way and there are upside risk has kind of reduced dramatically. Absolutely. વાત કરીએ ઇન્ફ્લેશનમાં તો ઓફકોર્સ ખાસું એવું કંટ્રોલમાં આવ્યું છે અને જે હવે નેક્સ્ટ બી પ્રોજેક્શન આપ્યા છે એમને પ્રોજેક્શન્સ ઘટાડ્યા પણ છે જે પહેલાં આપણે મોંઘવારીનું અનુમાન આપ્યું હતું એ પ્રમાણે કઈ રીતના તમે આ જોઈ રહ્યા છો ઇન્ફ્લેશન ડેટા તમને લાગે છે કે આપણે સક્ષમ રહીશું જે ટ્રેજેક્ટરી એમને આપી છે એના માટે કારણ કે એક બિગ મોન્સૂનનું આપણે જેમ જોઈ રહ્યા છે કે એક ઓવરહેંગ છે જો કે આપણે જોયું કે કેરળમાં ઓલરેડી વરસાદની શરૂઆત થઈ ગઈ છે પણ કઈ રીતના આગળ પિકઅપ થશે આજે આપણને ખબર નથી બિકોઝ ઇટ્સ જસ્ટ ધ બિગિનિંગ પણ કઈ રીતના તમે ઇન્ફ્લેશન પોઈન્ટ ઓફ વ્યૂ સિનારીઓ જોઈ રહ્યા છો અને ઓફકોર્સ આપણે જાણીએ છીએ કે ગ્લોબલી કરતાં આપણે એક ઘણી સ્ટ્રોંગર પોઝિશનમાં છે પણ કોઈ એવા ગ્લોબલ ઇફેક્ટ જે આપણા ઇન્ફ્લેશન પર થોડું ઉપર નીચે કરી શકે? એક તો ઓફકોર્સ ગ્લોબલ છે લાગતું નથી પણ રિસ્ક ઇઝ ઓલવેઝ ધેર રાઈટ અને ઇટ ઇઝ અનનોન તો હવે એને તમે પ્રાઇસ તો કરી ન શકો પણ હા અનસર્ટેનિટી છે ગ્લોબલી એ નોન છે અનસર્ટેનિટી કેવી રીતના પેન આઉટ થશે એ અનનોન છે
તો એને પ્રાઇસ ન કરી શકો, બટ યુ હેવ ટુ બી અવેર અબાઉટ ઇટ. As far as local inflation is concerned, આમ જોવા જઈએ તો બધું જ across the board has come off, right? Monsoon can impact food items, but our government has been quite proactive on that. So doesn't look like, but yes, આપણા દેશમાં inflation, food particularly does matter on monsoon and stuff. એટલે તમે એક cautious રાખો. તમે બધા અલગ અલગ રિપોર્ટો આવે છે. ઓસ્ટ્રેલિયા બી હમણાં એલ નિનોનું પાછું રેફર કર્યું છે. નાવ રાધર હમણાં તમે કરો જૂનમાં, એના કરતાં તમે ઓગસ્ટમાં બી કરી શકો છો. બાય ધેટ ટાઈમ યુ હેવ સમ grip on what is the rainfall situation. So that's a minor thing. I would not really too much be worried about stance. Liquidity હમણાં abundant છે માર્કેટ, અને પ્લસ ગવર્નરે બી કન્ફર્મ કર્યું. અમારા બધાનું અનુમાન હતું જ્યારે એનાઉન્સ થયું 2000ની નોટ કે ભાઈ 50% will remain in deposit, but અત્યારે તો જે રીતના what we are hearing is 70% is remaining in the banking system. ગવર્નરે તો આજે 80% કહી દીધું ઓલમોસ્ટ. જી 85% સુધી એમને કહ્યું છે. પણ તો હવે જે ગ્રોથ પાર્ટ પર આપણે આવીએ, અહીંયા આપણે જોયું છે કે અહીંયા જીડીપી અનુમાન પણ એમને વધાર્યા છે, અને આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતના ફોર્થ ક્વાર્ટરના નંબર્સ આવ્યા છે, પોઝિટિવ આવ્યા છે મોર ઓર લેસ. હવે જે આપણી ટ્રેજેક્ટરી છે, કારણ કે વર્લ્ડ ઓવરથી હવે ભારત તરફ એક નજર રખાઈ રહી છે, પછી એ માર્કેટ્સ હોય કે ઇકોનોમિક ગ્રોથ હોય, અને મેક ઇન ઇન્ડિયાનું ઓફકોર્સ એક ઘણું બધું આપણે જોઈ રહ્યા છે એની પોઝિટિવ ઇફેક્ટ. કઈ રીતના તમે હવે ઇકોનોમિક ગ્રોથ જોઈ રહ્યા છો? So growth wise, India is the only shining spot, that is true. RBI no forecast has been higher than the market, but I would still like to tend to go with RBI. Momentum, anecdotally, I don't do equity research myself, but anecdotally, when you talk to clients and all that, momentum looks pretty good. April-June quarter looks little softer, but I think that is taken into everybody's forecast, right? Though, of course, market research street is at 5.7 to 6% growth. RBI is at 6.5% growth, and they are quite confident about it. And same way on the inflation, જ્યારે RBI પેલા 5.30 કીધેલું ત્યારે આખું street was at 6%, and then like before the policy, 15 days before or 1 month before, the entire street started going below 5%. RBI now હવે 20 બેઝ પોઈન્ટ એ લોકોનું પ્રોજેક્શન ઓછું કર્યું. સો ગ્રોથ પર્સપેક્ટિવ, અને આપણે બધાને જ we can feel the pulse, but so it looks like pretty good achievable target, but we will come to know as and when it go, and as and when we reach there. But of course આ બધા research no growth forecast is at 5.7 to 6. સર, કરંટ અકાઉન્ટ ડેફિસિટ એમને કહ્યું કે FY24માં મોડરેટ રહી શકે છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો? અને બીજી બાજુ એક્સપોર્ટ્સ પર કેટલો આપણે હવે નિર્ભર કરવું જોઈએ? કારણ કે ત્યાં આપણે કદાચ જોઈ શકીએ છીએ જે રિસેશન ગ્લોબલ કન્ટ્રીઝમાં કદાચ જો જોઈ રહ્યા છે, મે બી ત્યાંથી ડિમાન્ડ નહીં પિકઅપ થાય, અને હવે કદાચ તમને લાગે છે કે મેન્યુફેક્ચરિંગ કરતાં સર્વિસ ઇન્ડસ્ટ્રીઝ પર એક વધારે પ્રેશર રહેશે? સો ત્રણ પાર્ટ છે કરંટ અકાઉન્ટ ડેફિસિટમાં. સો પહેલા તો ગુડ ન્યૂઝ આપી દઉં કે ભાઈ આખું એક્સપેક્ટેશન લોકો કરંટ અકાઉન્ટ ડેફિસિટ, there are people at zero, and the maximum what we are hearing is 1.1, 1.2. So that itself, even if you take the highest 1.2, that is also lower than what we have seen in the past few years. So એ એક બહુ સારું છે. I think બે ત્રણ ચીજ થઈ રહી છે. ઓફકોર્સ ગ્લોબલ રિસેશન ઓર ગ્લોબલ સ્લોડાઉનના હિસાબે તમારું મર્ચેન્ડાઇઝ એક્સપોર્ટ, મેન્યુફેક્ચરિંગ એક્સપોર્ટ મે ગો ડાઉન, બટ એની સામે તમારું ઇમ્પોર્ટ બી સ્લો ડાઉન થશે. અગેન્સ્ટ ધેટ સ્લો ડાઉન, અને ઓફકોર્સ આઈટીના ગ્રોથના સ્લો ડાઉનની વાત કરીએ, પણ અગેન્સ્ટ ધેટ જે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર GCC એનો જે ગ્રોથ થઈ રહ્યો છે, which is tremendous, and when we see and speak to people,
that is not stopping. એ જે છે almost 30% growth last year, and that's growing at the same space now, right? એટલે that is going to take your current account deficit to a dramatic change. We are expecting $132 billion extra from that GCC kind of number. So from that perspective, I think current account deficit, even if it is 1%, it's a great thing for India. Like, we haven't seen 1% for a long time, and this is not into taking into account balance of payment. તમે જુઓ તો equity અત્યારે મેજર ક્લાયન્ટ્સ તો મેજર ઇન્વેસ્ટર્સ તો નથી આવતા, પણ રોજનું તમે જુઓ છો તો 1500 કરોડનું એક્વિટીમાં અરાઉન્ડ 1500 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ આવે છે. So that's also coming. So from that perspective, currency માટે બહુ સારું છે. એક જ રિસ્ક એને કેવી રીતના એસેસ કરવું, અગેન મારા પેરામીટરની બહાર છે, પણ સપોઝિંગ ઓફ ગ્લોબલ રિસેશન અહીંયા ડમ્પિંગ થઈ જાય તો હાઉ ડુ યુ મેનેજ દેટ? બટ ઓફકોર્સ મને બહુ આઈડિયા નથી, પણ એક બેક ઓફ ધ માઇન્ડ છે. બટ અધરવાઇઝ કરન્સીમાં I think 1 year down the line, most of the market consensus, including myself, we are all looking at sub 80, and that after a long time we would have that kind of appreciation in currency. Absolutely. જયેશભાઈ, તમે જેમ કહ્યું કે માર્કેટમાં આપણે એફઆઈઝની હવે એક પાછી એન્ટ્રી જોઈ રહ્યા છે. એફપીઆઈઝનું અગર વાત કરીએ તો ઇન્ફ્લો $8.4 બિલિયન રહ્યો છે 6 જૂન સુધીની વાત કરીએ તો. ફોરેન ઇન્વેસ્ટર્સ બધા જ મોડમાં અહીંયા પાછા પરત ફરી રહ્યા છે, અને આ એક ઇકોનોમી પર સે અને માર્કેટ પર સે એક મોટું અપમૂવ હોઈ શકે છે ફોર ધ નેક્સ્ટ ટ્રેજેક્ટરી કે ગ્રોથ માટે. ઇન્ડિયા હવે આઈ ઓલવેઝ સે કે હવે યુ કાન્ટ અવોઇડ ઇટ, અને યુ વોન્ટ ટુ બી ધેર રાઇટ નાઉ, અને એટલા એવા સ્વીટ સ્પોટ પર આપણે છીએ. પણ આ કેટલું સસ્ટેનેબલ તમને લાગી રહ્યું છે? અને ધીસ ઇઝ બિકોઝ આપણી જે ગ્રોથ સ્ટોરી ચાલી રહી છે એટલે તમે એક એડવાન્ટેજ છે, અને સાથે અત્યારના ચાઇના એટલું એક્ટિવ નથી, અને બીજા એશિયન કન્ટ્રીઝની આપણે વાત કરીએ તો એના કમ્પેરિઝનમાં આ કેટલું સસ્ટેનેબલ તમને લાગી રહ્યું છે? કયા એડવાન્ટેજીસ અત્યારના ઇન્ડિયા માટે છે? તો હું આમ જોવા જઈએ તો અત્યારે જે ગ્રોથ ફ્લોઝ આવે છે, તો વોટ આઈ ડોન્ટ રન એક્વિટી બિઝનેસ, બટ વોટ આઈ હિયર ફ્રોમ પીપલ કે એ બહુ પેસિવ ફ્લો આવી રહ્યો છે. જે તમારે હેજ ફંડ ને એ બધા ફ્લો જે છે એ અત્યારે આવી નથી રહ્યા, કારણ કે હેજ ફંડ નોર્મલી એ લોકો થોડું લેવરેજ આવે તો યુએસ ઇન્ટરેસ્ટ રેટ ઇટસેલ્ફ ઉપર છે, રાઈટ? તો their flows have not really come. આ જે બધા છે લોંગ ઓનલી વધારે પડતા જે છે ફ્લોઝ, રાઈટ? Everything in life has 80-20, so I'm talking about 80-20 way. But વધારે પડતા જે ફ્લો છે એ બધા લોંગ ઓનલીના ફ્લો છે, which are normally long term sustainable. એ લોકો એન્ટ્રી એક્ઝિટ ખટાખટ કરી નાખવું એવું કરતા નથી નોર્મલી. સો મને લાગે ધીસ ઇઝ વેરી સસ્ટેનેબલ, અને હજી તો ઘણા લોંગ ઓનલી હજી આવવાના બાકી છે, તો વી વિલ સી એઝ ઇટ હેપન્સ. બટ યસ, બેક ઓફ ધ માઇન્ડ આપણને જરા અહીંયા લાગે, પણ તમે જ્યાં રહેતા હો ત્યાં આગળ માહોલ થોડો નેગેટિવ હોય તો તમને વર્લ્ડ બી થોડું નેગેટિવ લાગે. સો એના જેવું છે કે ગ્લાસ હાફ એમ્પ્ટી હાફ ફૂલ. સો there are a lot of investors who are looking at US market. Their major portfolio is in US markets. Naturally they are nervous, so એ લોકોને બાકી બધું બી થોડું નર્વસ લાગવાનું જ છે, તો એ ટાઈમ કરેક્શન આવશે. રાઈટ, એબ્સોલ્યુટલી. ધી અધર થિંગ જે છે અત્યારના આપણે ડોમેસ્ટિકલી જે બોન્ડ yields છે, યુએસમાં જે બોન્ડ yields છે 3.7% પર છે, ડોલર ઇન્ડેક્સ આપણે જોઈએ તો 104 પર છે. કઈ રીતના તમે અહીંયા જોઈ રહ્યા છો પેરામીટર્સ? અને મેઇન થિંગ જે અત્યારના આપણા જે ફેવરમાં હોઈ શકે છે એ છે ક્રૂડ પ્રાઇસીસ. કઈ રીતના આપણી બેલેન્સ શીટ એને સુધરી શકે છે? કઈ રીતના આપણી બેલેન્સ શીટ રાધર? So બે ત્રણ ચીજ છે. Typically if your next expectation is a rate cut and not a rate hike, whether as I said 6 મહિના, વરસ, દોઢ વરસ, doesn't matter. Typically repo rate plus 35 is sustainable, right? So આમ જોવા જઈએ તો 685 is sustainable. But because we have such a large supply, so typically first half આ વખતે ઓફકોર્સ because of the tax change in insurance, the mutual fund માર્ચ એન્ડમાં 75,000 કરોડ આવી ગયા, અને એનું થોડું બાઇંગ બી આવ્યું, એનું ઘણું બાઇંગ આવ્યું, એટલે we saw that thing very accelerated.
We are at 7%, plus minus 15 basis point. We will continue to remain. ક્યારેક કોઈ ન્યૂઝ આવ્યા US નો નેગેટિવ આવ્યું, આ છે market, it has to react. Technically demand supply, because આટલો every week new bond issuance છે, technically કાંઈ થઈ શકે. Can it go up by another 15-20 basis point? Yes. Will it stay there? The answer is no. એટલે આપણે આ 7%ની આસપાસ 15-20 basis point પ્લસ માઇનસમાં હમણાં થોડો વખત ચાલશે. September પછી I think we will see sustainably much lower, because your half the borrowing program will be done. I think I am personally very bullish, કારણ કે આપણા જે બજેટ નંબર્સ જે છે એમાં બી we will be surprised, purely from a tax collection point of view, and also from PSU oil companies distribution point of view. એબ્સોલ્યુટલી. એક લાસ્ટ ક્વિક ક્વેશ્ચન, ટાઈમનો અભાવ છે. તમે કહ્યું કે રેટ કટ્સ વી કેન સી મે બી અર્લી નેક્સ્ટ યર, બટ એ શું ડિપેન્ડ કરશે ફેડના નિર્ણયથી કે ગ્લોબલ કન્ડિશનથી, કે કે આપણે ડીકપલ કરી શકીએ છીએ? So I think beyond a point, if your real rate becomes too much positive, right? અત્યારના બી આમ જોવા જઈએ તો RBI ના current projection પ્રમાણે your inflation is going to be 5.1, our repo rate is 6.5, right? So 1.4% real rate થઈ ગયો. તો real rate જો વધી જાય વધારે, so then higher real rate also kind of disturbs the growth, right? So then we have to then start looking at growth. Absolutely.